માલ વેચ્યો એટલે ધંધામાંથી માલ
માલ ખરીદ્યો એટલે ત્રીજું ખાતું ખરીદ્યું ખાતું
માલ ખરીદ્યો એટલે બીજું ખાતું ખરીદ્યું ખાતું. હવે વધુ વ્યવહારની અંદર બે શબ્દ આપ્યા છે, દસ ટકા વેપારી વટાવે, દસ ટકા રોકડ વટાવે. વેપારી વટાવનું ખાતું આવે નહીં, વ્યવહારની અંદર વેપારી વટાવનું ખાતું આવે નહીં. વેપારી વટાવ બાદ કરીને જ રકમ લખવાની. વેપારી વટાવ ખાતું એવું કોઈ ખાતું વ્યવહારમાં આવતું નથી. તો હવે પ્રશ્ન રહ્યો રોકડ વટાવ. જો રોકડ વ્યવહાર હોય તો રોકડનું ખાતું રોકડ વટાવનું ખાતું આવે, જો રોકડ વ્યવહાર હોય તો રોકડ વટાવનું ખાતું આવે. ઉધાર વ્યવહાર હોય તો રોકડ વટાવનું ખાતું આવે નહીં. રોકડ વ્યવહાર હોય તો રોકડ વટાવનું ખાતું આવે, ઉધાર વ્યવહાર હોય તો રોકડ વટાવનું ખાતું આવતું નથી. અહીંયા આખું વ્યવહાર જે છે એમાં અર્ધો વ્યવહાર રોકડ અને અર્ધો વ્યવહાર ઉધાર છે. અર્ધો વ્યવહાર રોકડ છે અને અર્ધો વ્યવહાર ઉધાર છે. અર્ધો વ્યવહાર રોકડ છે માટે રોકડ વટાવનું ખાતું આવશે. અર્ધો વ્યવહાર રોકડ છે માટે રોકડ વટાવનું ખાતું આવશે. ચોથું ખાતું છે રોકડ વટાવવાનું ખાતું. આપણે ચાર ખાતા સુધી લીધા છે, રાધાકિશન સ્ટોરનું ખાતું, બેંક ખાતું, ખરીદ ખાતું અને રોકડ વટાવવાનું ખાતું. જોઈએ કયા ખાતે ઉધાર થાય, કયા ખાતે જમા થાય. રાધાકિશન સ્ટોર્સમાં રૂપિયા 15,000 માં 10% વેપાર ટકા અને 10% રોકડ વટાવે ખરીદ્યું ઓર જે રકમ ચેક આવે એમાં પહેલું ખાતું છે રાધાકિશન સ્ટોર્સ. રાધાકિશન સ્ટોર્સ ખાતાનો પ્રકાર છે જકૂ ખાતું. રાધાકિશન સ્ટોર્સમાંથી માલ ખરીદ્યો, રાધાકિશન સ્ટોર્સ લાભ આપનાર, રાધાકિશન સ્ટોર્સ લાભ આપનાર, લાભ આપનાર ખાતે જમા થાય. જકૂ ખાતાના નિયમ પ્રમાણે લાભ આપનાર ખાતું જમા થાય, એક ખાતું થતું જમા થાય. બીજું ખાતું છે બેંક ખાતું. બીજું ખાતું છે બેંક ખાતું. બેંક ખાતાનો પ્રકાર છે વ્યક્તિ ખાતું. બેંક ખાતાનો પ્રકાર વ્યક્તિ ખાતું. અડધી રકમનો ચેક આપ્યો, અડધી રકમનો ચેક આપ્યો એટલે કે બેંક લાભ આપનાર. અડધી રકમનો ચેક આપ્યો એટલે કે બેંક લાભ આપનાર. વ્યક્તિ ખાતાના નિયમ પ્રમાણે લાભ આપનાર સાથે જમા થાય, બેંક ખાતું જમા થશે. ત્રીજું ખાતું છે ખરીદ ખાતું. માલ ખરીદ્યો, ખરીદ ખાતાનો પ્રકાર છે માલ મિલકત ખાતું. માલ ખરીદ્યો એટલે ધંધામાં માલ આવે, માલ ખરીદ્યો એટલે ધંધામાં માલ આવે અને માલ મિલકત ખાતાના નિયમ પ્રમાણે માલ આવે તો ઉધાર, માલ આવે તો ઉધાર એટલે ખરીદ ખાતું ઉધાર થશે. અને છેલ્લું ખાતું રહ્યું રોકડ વટાવવાનું ખાતું. છેલ્લું ખાતું રહ્યું રોકડ વટાવવાનું ખાતું. જો માલ ખરીદીએ તો રોકડ વટાવ મળે, માલ ખરીદીએ તો રોકડ વટાવ મળે, રોકડ વટાવે ઉપજ કહેવાય. માલ ખરીદીએ એટલે રોકડ વટાવ મળે અને રોકડ વટાવે ઉપજ કહેવાય. આવક કે ઉપજ ખાતે જમા થાય, આવક કે ઉપજ ખાતે જમા થાય, રોકડ વટાવ ખાતું જમા થાય. ખરીદીએ એટલે રોકડ વટાવ જમા થાય, માલ ખરીદીએ તો રોકડ વટાવ શું થાય જમા થાય, માલ ખરીદીએ તો રોકડ વટાવ જમા થાય. એટલે આપણે વ્યવહારમાં કયા ખાતે ઉધાર થાય અને કયા ખાતે જમા થાય એની સમજૂતી મેળવી લીધી છે. હવે વ્યવસ્થિત ગોઠવીને આમ જ લખવાની છે કે આપણા વ્યવહારનો નંબર છે 7. વ્યવહારનો નંબર છે 7. ખરીદ ખાતે ઉધાર 2. રાધાકિશન સ્ટોર્સ ખાતે માઇનસ 15,000 ગુણ્યા 10%, 15,000 ગુણ્યા 10%,
એટલે વેપારી વટાવ આવશે 1500, વેપારી વટાવ આવશે 1500, 15000 ગુણ્યા 10%, 10% વેપારી વટાવ છે એટલે 15000 ગુણ્યા 10%, 1500 જવાબ આવશે. 15000 માંથી 1500 બાદ કરીએ તો ખરીદ ખાતાની રકમ આવશે 13500. તો માલની મૂકેલી રકમ આવશે 13500. એટલે 13500 માં માલ ખરીદ્યો એટલે આપણે ખરીદ ખાતે લખીશું, આપણે ખરીદ ખાતે લખીશું 13500. આપણા લેખની અંદર ખરીદ ખાતે ઉધાર થયું છે તો સૌથી પહેલા આપણે ખરીદ ખાતે ઉધાર રકમ લખી દઈશું 13500. ખરીદ ખાતે રકમ જે લખવાની છે એ વેપારી વટા બાદ કરીને લખવાની છે. ખરીદ ખાતે જે રકમ લખવાની છે એ વેપારી વટા બાદ કરેલી રકમ 13500 લખવાની છે. હવે આપણે અગાઉ વિગત જોઈએ તો 10% વેપારી બતાવે ને 10% રોકડ બતાવે છે, અડધી રકમનો ચેક આપે એટલે કે 13500 માંથી અડધી રકમનો ચેક આપે એટલે 13500 ના બે ભાગ પાડી દે. 13500 ના આપણે બે ભાગ પાડી દઈએ, 13500 ના અડધા કરીએ એટલે કે 13500 ભાગ્યા બે કરીએ, 13500 ભાગ્યા બે કરીએ એટલે જવાબ આવશે 6750. જવાબ આવશે 6750. અને ફરીથી અડધા કરીએ એટલે જવાબ આવશે 6750. 13500 ના અડધા કરી દીધા, બંને રકમ અડધી કરી દીધી તો જવાબ આવશે 6750. અને બીજી વખત પણ જવાબ આવશે 6750. હવે જે 6750 ની રકમ છે એક રકમ જે છે એ રાખાઈ એક રકમ જે છે નફા કિસ્સાની ઓછી છે અને બીજી જે રકમ છે એ બેંકની રકમ છે. રાખા કિસ્સાની વસ્તુ જે વ્યવહાર છે ઉધાર વ્યવહાર છે, બેંકનો જે વ્યવહાર છે રોકડ વ્યવહાર છે. ઉધાર વ્યવહારમાં રોકડ વટાવ ધરવો નહીં, ઉધાર વ્યવહારમાં રોકડ વટાવ ધરવો નહીં. રોકડ વ્યવહારમાં રોકડ વટાવ ધરવો, રોકડ વ્યવહારમાં રોકડ વટાવ ધરવો. આ રાખા કિસ્સાની જે વ્યવહાર છે એ ઉધાર વ્યવહાર છે અને ઉધાર વ્યવહાર છે માટે રોકડ વટાવ ભરવાનો નથી. ઉધાર વ્યવહાર છે માટે રોકડ વટાવ ભરવાનો નથી. આ જે 6750 છે એ રોકડ વ્યવહાર છે. આ જે 6750 ની રકમ છે એ રોકડ વ્યવહાર છે અને રોકડ વ્યવહાર હોય તો રોકડ વટાવ ભરવાનો, રોકડ વ્યવહાર હોય તો રોકડ વટાવ ભરવાનો. 6750 નો જે વ્યવહાર છે રોકડ વ્યવહાર છે તેની બરાબર 10% રોકડ વટાવવાનું, 10% રોકડ વટાવવાનું કીધું છે તો માઇનસ કરીશું રોકડ વટાવ, માઇનસ કરીશું રોકડ વટાવ. કેટલા ટકા છે? 10%. રોકડ વટાવ 10%. તો હવે આપણે 6750 ના 10% કરીશું, 6750 ના 10% કરીશું, 6750 ગુણ્યા 10 અને ટકા એટલે જવાબ આવશે 675. જવાબ આવશે 675. રોકડ વટાવ માઇનસ થાય, 6750 માંથી 675 બાદ કરીએ, 6750 માંથી 675 બાદ કરીએ તો જવાબ આવશે 6075. જવાબ આવશે 6075. આજે 6075 ની રકમ છે એ આપણે બેંક ખાતે લખીશું, 6075 ની જે રકમ છે એ આપણે બેંક ખાતે લખીશું. સૌથી પહેલા આપણે 15000 ના 10% 1500 કર્યા, એને માઇનસ કરે તો જવાબ આવે 13500. 13500 ના બે ભાગ પાડવાના કારણે અડધી રકમ છે. બે ભાગ પાડીએ તો પહેલો ભાગ 6750 અને બીજો ભાગ 6750. પહેલો ભાગ છે એ ઉધાર વ્યવહાર છે કે એમાં નામ લખી દીધું રાખા કિસાન સ્ટોર. બીજો ભાગ છે એ રોકડ વ્યવહાર છે. રોકડ વ્યવહારમાં આપણે રોકડ વટાવ કરવાનો છે માટે 6750 ના 10% રોકડ વટાવ કરીએ તો 675 આવે. રોકડ વટાવ માઇનસ થાય, માઇનસ
mal brillo, olvídalo, llégalo, venga. ¿Lo viste aquí dentro? ¿Habéis llegado a mi bebé para estar a vuestro verdadero en la lucha y andando en su mamá? ¿Qué? ¿Qué se vivió, mamá? ¿Qué? ¿Qué? ¿Qué?